એ પાવળિયા શ્રમો જેઠો ભગત કરીને પુગાના શિવક તાલ્યા પેલાના જમોનામાં દેવની ને દેવના વેણની અલ્યા બહુ મોટી કિંમત હતી બારીઓ એક સમય જેઠા બાપા ગાયો લઈને આ પ્રાવથર માંથી સમય આવતા તા ગાયો હેડતા હેડતા મોરા ગઢના મોજુવાના શમાળ આઈલ્યા જેઠા બાપાને કોકોડખી જુ મોરા ગઢમાં ઈસમે હોબળમાં લાખા બાપાની ભુવાપણી ચાલતી હતી લ્યા એ બાર્યો લાખા ભુવાના અને જેઠા ભગતના જીવ જુદા નતા ભાઈબંધી જબર હતી રોમાઓના કોક માણસે કીધું જેઠા ભગત ગાયો લઈને આપણા મોરાના શમાળે આવે છે લાખા બાપાને ખબર પડી લાખો બાપો આ ગેડીઓ લઈને મોરાના ગોદર ઉભા રહ્યા ગાયો મોરા ગઢના ગોદરે આવી લાખ બાપ ભગતના એ ટોકો કર્યો ભગત ગાયો રોડો ને ચામેલ્યો સલ્યા જેઠા ભગતે ને લાખા ભુવાજી માથું ભીડીને રોમ રોમ કર્યા ભગત ગાયો યા વાડે વારો ચાપીને પછી શણવે જોલ્યા દાડો દાડાના ઘેર જતો તો જેઠા બાપાને જો વિચારાયો લાને કાંક બોનું કાઢો ન આ બુઆજી જવા દેશે નહીં અંધારું પડી જશે લ્યા ઈટાણે જેઠો બાપો એવું બોલ્યા બુઆજી આ ગાયો આ નદી ટપાડીને સાપીવા ઘેર આવું છું તમે તમારી ઘેર જાઓ ને પણ આ તો લાખો બાપો છે લાખા બુઆજી છે કે એમ મોનું નહીં લાઈને ભગત શણવાના ગોગાનું વેણાલ ને મારા હાથમાં તાળી પાડને એ વખતે જેઠા ભગતે લાખા બાપાના તાળીમાં તાળી નાખીને કીધું કે મારા ગોગાનું વેણ છે હું ચા પીવા વેણો નહીં રહું અંધારું પડી ગયું ગાયો નદી ટપાડી ભગતનું મન ફરી ગયું આ કોણ કરાવે છે આ તો મારા મહારાજને રચના રચાવી તી લ્યા હવે ભગત ચો જોવે છે પાછો જઈશ તો ગાવડું કોક અંધારાનું ખોઈ જશે છોકરું નાનું ભેળું છે બીક લાગશે ના ભલે મારી માતા શિકોતર દયા કર ગોગો દયા કર પણ હવે જાવું નહીં
આવું કરીને એક શેઢા ઉપર બેઠા હતા. ગાયો શરદી હતી એટલી વારમાં મારો મહારાજ ધંધોળ મારીને નેહર્યા. ડાવા પગમાં ડસ કર્યો જેઠા બાપાને. ડ કરીને ઓમ નેહર્યા. લોપ થઈ ગયા. જેઠો બાપો કે મારી ભૂલ પડી જી બાપા. ગાયો લઈને અડધી રાતે શણવાયા. વાળામાં ગાયો પૂરી. ઘરનો સા પીતા નથી, શણવાનું પોણી પીતા નથી. મોરાની વાટ લીધી. મારો શણવાનો ગોગો લાખા ભગતના સપને જાય છે લ્યા. ભુવાજી ઉભા થો ને ચા મેલો ને. જેઠો ભગત શણવાથી ચા પીવા આવે છે. ડાવા પગે પાટો બોંધેલો છે. તમે પાટો છોડાવી નાખજો. ગોગો આ ઝેર સુહી જાય. પીડા પડી જશે અલ્યા. આટલું કરીને બાપુ લાખા ભગતના સપને જ્યાં. અરર જેઠા ભગત મોરા ગઢાયા. લાખા ભગત ના જગાડ્યા એટલે સાતો તૈયાર પડ્યો તો અલ્યા. ભોજી ચૌ બોલ્યા ભગત બહુ મોડું કર્યું. આટલું મોડું ચમ થયું. આ પાટો ચમ બાંધ્યો છે. પગમાં શું વાગ્યું છે લ્યા. ભગત કે અંધારું હતું ને ગાયો દોડતી હતી. વાડીમાંથી કોટો લાગ્યો એટલે પાટો પહોંચ્યો. આવું જૂઠું બોલ્યા પણ મારો શણવાનો ગોગો જાતો જાત લાખા બાપાને કહ્યા હતા. એ લાખા બાપા ત્યારે ચૌ બોલે છે ભગત પાટો છોડી નાખો. જાળો નાખું તમારું આ કોટાની પીડ. મારો શણવાનો ગોગો પી જશે અલ્યા. એ વેણની આવી કિંમત હોય રબાર્યું. ઓ બોલો ગોગા મહારાજની.